નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે. આજે આપણે વાડીમાં વેજ મંચુરિયન બનાવીશું. આપણે 3 કપ જેટલી કોબીજને ચોપ કરીશું. કોબીજને આપણે આ રીતે ઝીણી કરી લઈશું. પછી આપણે મીઠું નાખી અને 10 થી 15 મિનિટ માટે મૂકી રાખીશું. દસ 15 મિનિટ પછી કોબીજમાંથી આ રીતે પાણી કાઢી લઈશું. પાણીને આપણે સાઈડ પર મૂકી રાખીશું. આપણે રેડ કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમ, યલો કેપ્સિકમ, ગાજર, ડુંગળી અને આદુ લસણની પેસ્ટ ઝીણી ચોપ કરીને તૈયાર રાખી છે. અડધું આપણે મંચુરિયનના બોલ બનાવવામાં વાપરીશું અને અડધું ગ્રેવી માટે રહેવા દઈશું. આપણે કોબીજમાં મીઠું નાખેલું હતું, માટે સ્વાદ મુજબ થોડું મીઠું લઈશું. 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી મરી પાવડર નાખીશું. બધા મસાલા બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ એમાં અડધો કપ મકાઈનો લોટ અને અડધો કપ ઘઉંનો લોટ ઉમેરીશું. આપણે લોટ અને મસાલા બરાબર મિક્સ કરી અને એના બોલ બનાવી લઈએ. આપણે બધા બોલ બનાવી લીધા છે. હવે થોડી લીલી ડુંગળી કટિંગ કરી લઈશું. ડુંગળીનો આગળનો ભાગ અને પાછળનો ભાગ આપણે અલગ અલગ રાખીશું.
હવે આપણે બોલ તળી લઈએ। કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ। તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડા થોડા બોલ નાખી અને તળી લઈશું। બધા બોલને આપણે આ રીતે તળી લઈશું। થોડા મીડિયમ ફ્લેમ પર તળવા, જેથી એકદમ સરસ તળાઈને અંદરથી બફાઈ જાય। હવે આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ। 1 ટેબલ સ્પૂન તેલ મૂકીશું। તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી લસણની કળી ઝીણી ઝીણી ચોપ કરેલી એડ કરી લઈશું। 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું। આપણે 6 નંગ લીલા મરચાં લીધા છે। અડધા ઝીણા કટિંગ કર્યા છે અને અડધાના લાંબા ટુકડા કર્યા છે। બધા મસાલા આપણે બરાબર શેકી લઈશું। મસાલા થોડા શેકાય પછી આપણે ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું। આપણે 3 નંગ ડુંગળી લીધી છે। અડધી ગ્રેવીમાં વાપરી છે અને અડધી બોલમાં વાપરી છે। ડુંગળી થોડી શેકાય પછી ગાજર, લીલા કેપ્સિકમ, લાલ કેપ્સિકમ, પીળા કેપ્સિકમ ઉમેરીશું। થોડું શેકાવા દઈશું। સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું। લીલી ડુંગળી ઉમેરીશું। સરસ મસાલા શેકાઈ ગયા છે। હવે આપણે એમાં 1 ચમચી ચાઇનીઝ મસાલો એડ કરીશું। મિત્રો, તમારી પાસે આ મસાલો ના હોય તો પણ ચાલે। 1 ચમચી ગ્રીન ચીલી સોસ, 1 ચમચી રેડ ચીલી સોસ, 1 ચમચી સિજવાન ચટણી ઉમેરીએ। એક ચમચી સોયા સોસ ઉમેરીશું। 2 ચમચી ટોમેટો કેચઅપ ઉમેરીશું। ત્રણ કપ પાણી ઉમેરીશું। અને ઢાંકીને બધું બરાબર બફાવા દઈશું। આપણે કોબીજનું પાણી મૂકી રાખ્યું છે, જેમાં 2 ચમચી કોર્નફ્લોર ઉમેરીશું। એને બરાબર પીગાળી અને આપણે ગ્રેવીમાં રેડી દઈશું।
1 ચમચી એપલ વિનેગર ઉમેરીશું. તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે વાપરી શકો છો. આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં બોલ ઉમેરી દઈશું. મિત્રો, આપણું મંચુરિયન તૈયાર થઈ ગયું છે.